નમસ્કાર. ગુડ મોર્નિંગ એન્ડ વેલકમ ટુ WebSankul ઓફિશિયલ. આઈ હોપ તમે બધા સ્વસ્થ હશો, મસ્ત હશો. મારો અવાજ આપ સુધી પહોંચી રહ્યો છે અને હું તમને બહુ સ્પષ્ટ રીતે દેખાતો હોઈશ. This is our episode number 68 of Gujl series and we are watching 0 to Hero part number 18. In today's session, we are going to discuss the uses of infinitives. Let's see. Without undue delay, we shall start our today's session. Before that, I am going to present an advertisement before you, and the advertisement is related to offline book fair. Yes, જે વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ ના હોય તો તેમને જણાવી દઉં કે તમે જો તૈયારી કરી રહ્યા છો અને ઉત્તમ પુસ્તકોની શોધમાં છો તો તમારી આ શોધ જે છે તે હવે પૂર્ણ થશે. વેબ સંકુલ પોતાના પુસ્તકો માટે, પોતાના પબ્લિકેશન માટે સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે અને આપણે એટલે કે વેબ સંકુલ ગાંધીનગર દ્વારા વેબ સંકુલના તમામે તમામ ઓફલાઈન સેન્ટર્સ પર આપણે બુક ફેરનું આયોજન કરવા જઈ રહ્યા છે. તારીખ 6 થી 13 જૂન સુધી એટલે કે 6મી જૂનથી માંડીને 13મી જૂન સુધી તમામે તમામ પુસ્તકો પર 50% ઓફ મળવા પાત્ર રહેશે. આ બુક ફેર જે છે તે ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ, સુરત, ભાવનગર, પાલનપુર અને પાટણ આ તમામે તમામ ઓફલાઈન સેન્ટર્સ પર જોવા મળશે. વધારે સમય ન લેતા આપણે આમાં તમે બુકની સાથે સાથે એક સરપ્રાઈઝ ગિફ્ટ પણ તમને ત્યાં મળવા પાત્ર રહેશે, તો અચૂકથી આની મુલાકાત લેશો. હવે આપણે જોઈએ છે યુઝિસ ઓફ ઇન્ફિનિટિવ્સ. આના પહેલાના ટોટલ 5 સેશનની અંદર આપણે ઇન્ફિનિટિવ્સની ચર્ચા કરી ચૂક્યા છે. તમે જો સેશન નથી ચેક કર્યા ગુજલી સિરીઝના, આના પહેલાના જે પ્રીવિયસ 5 લેક્ચર્સ છે તે તમારે ખાસ ચેક કરવાના રહેશે, તો તમને આખી ક્રોનોલોજી ખબર પડી જશે. આજના સેશનમાં ભણીશું રસપ્રદ મજાના 6 ઉપયોગો જે ઇન્ફિનિટિવ 2ના છે. નોર્મલી આપણે જોતા હોઈએ છીએ કે ઇન્ફિનિટિવ 2 એ ઓબ્જેક્ટ પછી કે ઘણી વખત ઓબ્જેક્ટના પહેલા યુઝ થતો હોય છે, તો તેનું સ્થાન ક્યાં હોય છે, ક્યારે તે યુઝ થતો હોય છે, તે તમામે તમામ નિયમો આપણે જોઈશું. વિશ, એક્સપેક્ટ, વોન્ટ જરૂરિયાત, હેલ્પ મદદ, આસ્ક પૂછવું, બેગ માંગવું, ઇન્ટેન્ડ, લાઈક, પ્રિફર એટલે કે પસંદગી, આ જેવા તમામે તમામ ક્રિયાપદો તમને જોવા મળે છે. તો આના બાદ, આના પછી અથવા તો આના બાદ અથવા તો ઓબ્જેક્ટ બાદ તમે ઇન્ફિનિટિવનો ઉપયોગ કરી શકો છો. આ ઇન્ફિનિટિવ એટલે કે હું ઇન્ફિનિટિવ 2ની વાત કરી રહ્યો છું. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સબ્જેક્ટ આપેલો છે, અહીંયા પણ સબ્જેક્ટ છે. વિશ અહીંયા વર્બની ભૂમિકા ભજવે છે, પ્રિફર અહીંયા વર્બની ભૂમિકા ભજવે છે. આ પ્રિફર અને વિશ જે અહીંયા આપેલા છે એ લિસ્ટમાંથી શબ્દો છે. એના પછી અથવા તો ઓબ્જેક્ટ અને એના પછી તમે ઇન્ફિનિટિવનો ઉપયોગ કરી શકો છો. આઈ વિશ ટુ હેલ્પ હિમ, આ પણ સાચું છે. વી પ્રિફર સ્ટાર ટુ બેગ, અમે ભૂખ્યા રહેવાનું પસંદ કરીશું પરંતુ ભીખ માંગવાનું નહીં. સો આ વાક્ય જે છે તેનો અર્થ એવો થાય છે, વી પ્રિફર સ્ટાર ટુ બેગ, અમે ભીખ માંગીશું પરંતુ ભૂખ્યા નહીં રહીએ. અમે ભૂખ્યા રહીશું પરંતુ ભીખ નહીં માંગીએ. સો ઇઝી, હાર્ડ, ડિફિકલ્ટ, ઓકવર્ડ, ઇમ્પોસિબલ બાદ ઇન્ફિનિટિવનો ઉપયોગ કરવામાં આવશે. તમે જોઈ શકો છો આવા શબ્દ ઇઝી છે, હાર્ડ છે, ડિફિકલ્ટ છે. ઓકવર્ડનો સ્પેલિંગ ખાસ જોજો, ઓકવર્ડ છે અને ઇમ્પોસિબલ છે. આવા શબ્દો બાદ આપણે ઇન્ફિનિટિવનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આ શબ્દો પછી તમારે ઇન્ફિનિટિવનો ઉપયોગ કરવાનો છે. ફોર એક્ઝામ્પલ, ધીસ ફોન ઇઝ હાર્ડ ટુ અનલોક. આ ફોન જે છે તે ઘણો હાર્ડ છે અનલોક કરવા માટે. એટલે ઘણી વખત ટેકનોલોજી થોડી એની સ્ટાન્ડર્ડ હોય તો એ ફોન જે છે અનલોક કરવામાં ટફ લાગે છે, હાર્ડ લાગે છે. તો એવું કહેવામાં આવ્યું છે કે ધીસ ફોન ઇઝ હાર્ડ ટુ અનલોક. ધીસ સમ ઇઝ હાર્ડ ટુ સોલ્વ. નથી કહેતા આપણે ઘણી વખત આ દાખલો ઘણો અઘરો છે, તો હાર્ડનો અર્થ થાય છે અઘરું હોવું. અહીંયા હાર્ડ એટલે ફિઝિકલ ફોર્મની વાત નથી થતી. હાર્ડ એટલે અઘરું જેને આપણે કહીએ છીએ કે ભાઈ આ સોલ્વ નથી થઈ રહ્યું, આનો પાસવર્ડ નથી ખુલી રહ્યો, તેવા અર્થમાં ઉપયોગ થયો છે. ફ્યુ ક્વેશ્ચન્સ આર ઓકવર્ડ ટુ આન્સર. ઘણા પ્રશ્નો જે છે તેના જવાબ આપવા ઓકવર્ડ હોય છે. ઓકવર્ડ એટલે શું, તો આપણે નથી કહેતા સર આમાં થોડું ઓકવર્ડ ફીલ થઈ રહ્યું છે, એટલે કે થોડું મૂંઝવણવાળું અનુભવાય તેવી સ્થિતિ જેને આપણે ઓકવર્ડ પરિસ્થિતિ કહીએ છીએ. સો ફ્યુ ક્વેશ્ચન્સ આર ઓકવર્ડ ટુ આન્સર. ઘણા થોડાક પ્રશ્નો જે છે તેના જવાબ આપવા થોડા ઓકવર્ડ છે. ચલો, આ નિયમ બહુ મજાનો નિયમ છે ને તમારે આને ખાસ સમજવાનો રહેશે. તમને એક વાક્યની અંદર એક કરતાં વધારે ઇન્ફિનિટિવ્સ જોવા મળે છે.
એ કરતાં વધારે ઇન્ફિનેટિવ એટલે કે ટુ સાથેના V1ના જે રૂપો છે બેર ફોર્મ છે 2 પ્લસ બેર ફોર્મ તે એક કરતાં વધારે આપેલા હોય ને તેમને એન્ડ વડે જોડેલા હોય છે એટલે કે એમને એન્ડ વડે જોડવામાં આવેલા હોય તો તમારે શું કરવાનું છે તો ધારી લો કે ભાઈ 2 કે તેથી વધારે એટલે 1 કે તેથી વધારેનો મતલબ શું થાય છે 2 અથવા તો 2 3 અથવા તો એના કરતાં વધારે તમને ઇન્ફિનેટિવ આપેલા છે તે ઇન્ફિનેટિવ એન્ડથી જોડાયેલા છે તો તમારે ફક્ત ને ફક્ત જે પ્રથમ ઇન્ફિનેટિવ છે એના સાથે 2નો ઉપયોગ કરવાનો રહેશે ફોર એક્ઝામ્પલ વિનોદ હેઝ જોઈન્ડ ધ ગ્રુપ વિનોદે ગ્રુપ જોઈન કર્યું શાના માટે તો અહીંયા હેતુ દર્શાવે છે ટુ ઈટ ખાવા માટે તો જો અહીંયા તમે જોઈ શકો છો ઈટ ડ્રિંક એન્ડ મેરી ખાવું પીઓને મોજણી કરવી તો આ 3 ઇન્ફિનેટિવ આપેલા છે તો જે 1 2 અને 3 આપેલા છે જે એન્ડથી જોડાયેલા છે તો તમારે ફક્ત ને ફક્ત પહેલો જે ઇન્ફિનેટિવ છે એના સાથે 2નો ઉપયોગ કરવાનો છે ટુ ઈટ ટુ ડ્રિંક અને ટુ બી મેરી નથી કરવાનું તમારે ફક્ત ને ફક્ત આપણે શું લખીશું ટુ ઈટ અહીંયા પ્રથમ આના સાથે જ ખાલી આ પ્રથમ સાથે જ ખાલી 2નો ઉપયોગ થશે ટુ ઈટ ડ્રિંક એન્ડ બી મેરી પ્લસ બીજું વાક્ય જોઈશું વધારે ખ્યાલ આવશે દે હેવ કમ વિથ અસ તેઓ અમારી સાથે આવ્યા છે ટુ ઈટ એન્ડ સ્લીપ તો તમે જોઈ શકો છો એન્ડ દ્વારા 2 તમે ઇન્ફિનિટિવ જોઈન કર્યા છે જેમાં એક જ એટલે કે પ્રથમ સાથે જ ખાલી 2નો ઉપયોગ કર્યો છે ટુ ઈટ એન્ડ ટુ સ્લીપ નહીં થાય ફક્ત ટુ ઈટ એન્ડ સ્લીપ બસ પ્રથમ સાથે જ તમારે 2નો ઉપયોગ કરવાનો એના પછીના સાથે તમારે 2નો ઉપયોગ કરવો નહીં એટલે કે એને અવોઇડ કરવાનું રહેશે તો યસ ફક્ત પ્રથમ ઇન્ફિનિટિવ સાથે જ 2નો ઉપયોગ કરવામાં આવશે આ રૂલ ખાસ ધ્યાન રાખજો પરીક્ષામાં પૂછી શકાય તેવો છે આગળ વધીશું આ પણ એક મજાનો રૂલ છે હલો એટલે કે પરવાનગી આપવી પરમિટ ઓબ્લિજ માફી તો ના કહી શકાય ઓબ્લિજ નથી કહેતા આમ આભારી હોવું કોઈના ટેલ કહેવું ઇન્વાઇટ ઓર્ડર કમ્પેલ ટીચ ઇન્સ્ટ્રક્ટ કોઈને સૂચના આપી એડવાઇઝ એન્કરેજ અર્જ રિક્વેસ્ટ શો ફોરબિટ રોકવું વાર્મ વેલકમ નથી કરતા વગેરે જેવા શબ્દ બાદ ઓબ્જેક્ટ જોવા મળશે આ બધા પછી ઓબ્જેક્ટ હશે એના પછી જ તમને 2 પ્લસ બેર ઇન્ફિનિટિવ એટલે કે 2 પ્લસ વી જોવા મળશે ઇન શોર્ટ કહેવાનો તાત્પર્ય એ છે કે આ બધામાં જેમ તમે પહેલો રૂલ શું જોઈ ગયા તો સર પહેલો રૂલ અમે જે જોયો તો આ બધા શબ્દોમાં તો એમાં પેટર્ન કેવી છે તો કે સર સૌથી પહેલા સબ્જેક્ટ આવે છે સબ્જેક્ટ પછી શું હોય છે તો કે સબ્જેક્ટ પછી વર્બ હોય છે વર્બ પછી શું હોય છે તો કે ઓબ્જેક્ટ હોય છે અને ઓબ્જેક્ટ પછી 2 પ્લસ ઇન્ફિનિટિવ તમે મૂકી શકતા હો છો આમાં બંને છૂટછાટ હતી કે ઓબ્જેક્ટ પછી 2 પ્લસ ઇન્ફિનિટિવ અને તમે આવું પણ કરી શકતા હતા એટલે કે ઇન્ફિનિટિવ 2 પ્લસ ઓબ્જેક્ટ આમ પણ લખી શકતા હતા આમાં બંને છૂટ હતી પરંતુ અહીંયા આવી કોઈ છૂટછાટ મળેલી નથી અહીંયા કમ્પલસરી તમારે આ બધા શબ્દો બાદ જે પણ તમારો ઓબ્જેક્ટ આવશે એના પછી જ તમારે 2 પ્લસ V1 એટલે કે ઓબ્જેક્ટ બાદ જ ઇન્ફિનિટિવનો ઉપયોગ કરવાનો રહેશે આ તમામ ક્રિયાપદો જોઈ લેજો એક વખત આને સ્ક્રીનશોટ પણ પાડી શકો છો તમે નોટ્સ બનાવતો આની નોટ્સ પણ બનાવી લેજો દે ટોલ્ડ અસ જે સબ્જેક્ટ છે આ વર્બ છે આ ઓબ્જેક્ટ જોઈ શકો છો આ ઓબ્જેક્ટ છે એના પછી તમને જોવા મળશે અહીંયા 2 પ્લસ ઇન્ફિનિટિવ યુઝ થયો છે દે ટોલ્ડ અસ ટુ લિસન ધેમ કેરફુલી તો એવું અમને કીધું કે અમે તેમને ધ્યાનથી સાંભળીએ શી ઇન્વાઇટેડ મી તો શી સબ્જેક્ટ છે આ વર્બ છે આ ઓબ્જેક્ટ છે એના પછી તમને ઇન્ફિનિટિવનું રૂપ જોવા મળશે હી ઓર્ડર્ડ ધ સર્વન્ટ સર સબ્જેક્ટ છે વર્બ છે ઓબ્જેક્ટ છે એના પછી તમને 2 પ્લસ ઇન્ફિનિટિવ જોવા મળશે હી ઓર્ડર્ડ ધ સર્વન્ટ ટુ બ્રિંગ હિમ અ ગ્લાસ ઓફ ડ્રિંક ચલો હી રિક્વેસ્ટેડ હિઝ બોસ તો સર આ સબ્જેક્ટ છે રિક્વેસ્ટેડ વર્બ છે હિઝ બોસ જે છે તે ઓબ્જેક્ટ છે ઓબ્જેક્ટ પછી તમને આ 2 પ્લસ ઇન્ફિનિટિવ જોવા મળશે ટુ ગ્રાન્ટ હિમ લીવ ફોર અ ડે એટલે કે એક દિવસની રજાની વિનંતી કરવામાં આવી ડોક્ટરે સલાહ આપી હતી હિમ તો ડોક્ટર સબ્જેક્ટ છે આ વર્બ છે આ ઓબ્જેક્ટ છે અને ઓબ્જેક્ટ પછી તમને 2 વાળું ફોર્મ જોવા મળશે ટુ ટેક રેસ્ટ આ ટુ ટેક રેસ્ટ શું દર્શાવે છે તો કે સર ટુ ટેક રેસ્ટ આ જે છે તે આ ઓબ્જેક્ટ છે અને આ ઓબ્જેક્ટ કોમ્પ્લિમેન્ટ જેને તમે કહેતા હો છો યસ દે એન્કરેજ્ડ ધ હિમ તેઓએ તેને એન્કરેજ કર્યો હતો તો સબ્જેક્ટ વર્બ આ ઓબ્જેક્ટ અને ઓબ્જેક્ટ પછી તમને 2 પ્લસ ઇન્ફિનિટિવ જોવા મળશે અને મેં તમને કીધું હતું ટુ ડાન્સ એન્ડ સિંગ ગાવા અને નાચવા માટે તો જુઓ તમે આ ડાન્સ અને સિંગ આ બંને જે છે ઇન્ફિનિટિવ છે પરંતુ ફક્ત પ્રથમ એન્ડ સાથે જોડાયેલું હોય તો ફક્ત પ્રથમ સાથે આપણે 2 ને જોઈન કરીએ 2 નો ઉપયોગ કરીએ છીએ પછી બીજા સાથે અહીંયા ટુ સિંગનો ઉપયોગ થશે નહીં આ વસ્તુ મેં તમને સમજાવી આગળ ઉદ્દેશ કે કારણ રજૂ કરવા ઇન્ફિનિટિવનો ઉપયોગ થાય છે યસ ઉદ્દેશ રજૂ કરવા માટે
હેતુ દર્શાવવા માટે, ઉદ્દેશ કે કારણ રજૂ કરવા માટે. ભાઈ આપણે ખાઈએ છીએ કેમ? વી ઈટ ટુ લીવ. આપણે ખાઈએ છીએ જીવવા માટે. ના માટે તરીકેનો ઉપયોગ થાય છે અહીંયા. આઈ સોલ્ડ ઓલ્ડ સેલફોન. અહીંયા સેલફોન શબ્દ યુઝ કરવો વધારે બેટર રહેશે. આઈ સોલ્ડ ઓલ્ડ સેલફોન ટુ બાય અનધર ફોન. એટલે કે બીજો ફોન ખરીદવા માટે, ના માટે મેં આ ફોન વેચી દીધો. તો આ શું છે? ઉદ્દેશ છે, કારણ છે. સો આઈ સોલ્ડ ઓલ્ડ સેલફોન ટુ બાય. તો તમે જોઈ શકો છો ટુ બાય શું દર્શાવે છે અહીંયા? તો કે ને ખરીદવા માટે, ટુ લીવ જીવવા માટે. તો ઉદ્દેશ કે કારણ રજૂ કરે છે. યસ, ઉદ્દેશ કે કારણ રજૂ કરવા બી તમે ઇન્ફિનિટિવનો ઉપયોગ કરી શકતા હો છો. પછી છેલ્લો ઉપયોગ આજનો જોઈશું આપણે. ટુ અને ઇનફ. આ બંને અડવર્બ હોય છે. આ બંનેને આપણે અડવર્બ કહીએ છીએ. ટુ એટલે અતિશય અને ઇનફનો અર્થ થાય છે પૂરતું. નોર્મલી આપણને ખ્યાલ જ હોય છે ટુ અને ઇનફ વાળા વાક્યો અવારનવાર પરીક્ષામાં પણ જોવા મળતા હોય છે. જેવા અડવર્બ બાદ પણ આપણે ઇન્ફિનિટિવ ટુનો ઉપયોગ કરી શકતા હોઈએ છીએ. કેવી રીતે લેસી જોઈએ. ધીરજ ઇઝ ટુ વીક ટુ રન આફ્ટર ધ થીફ. ધીરજ એટલો બધો નબળો છે કે તે ચોરની પાછળ દોડવા માટે ઘણો નબળો છે. એટલે કે તે ચોરની પાછળ દોડી શકે નહીં તેટલો તે નબળો છે. ટુ વીક એટલે વધુ પડતો વીક છે, નબળો છે. ટુ રન આફ્ટર ધ થીફ એટલે કે ચોરની પાછળ દોડવા માટે. શી ઇઝ ટોલ ઇનફ. હંમેશા ધ્યાન રાખવાનું કે ઇનફ પહેલા તમે જે પણ એડજેક્ટિવ મૂકો છો તે એડવર્બના પહેલા અહીંયા એડજેક્ટિવ આવી જશે. શી ઇઝ ટોલ ઇનફ. તેણીની ટોલ ઇનફ છે એટલે કે પૂરતી ઊંચી છે. ટુ ટચ ધ સીલિંગ ફેન એટલે કે ઉપરનો જે સીલિંગ ફેન જેને સાફ કરવાનો હશે તો તેણીની એટલી તો ઊંચી છે, પૂરતી ઊંચી છે કે તે સીલિંગ ફેનને ટચ કરી શકે. જે સીલિંગ ફેનને દિવાલમાં ઉપરની દિવાલમાં લાગવામાં આવતો જે પંખો છે તે. ઇટ ઇઝ ટુ હોટ ટુ ડ્રિંક. આપણે નથી કહેતા કોઈ વસ્તુ જે છે તે ચા હોઈ શકે, ગરમ પાણી હોઈ શકે, ઉકાળો વગેરે હોઈ શકે. તો આપણે ગરમ હોય તો ઇટ ઇઝ ટુ હોટ, વધારે પડતું ગરમ છે. ટુ ડ્રિંક તો વધારે પડતું ગરમ છે પીવા માટે. સો યસ, આપણે આજે 6 ઉપયોગ ભણ્યા છે. ફટાફટ ક્વિક રિવિઝન કરી લઈએ કયા કયા ઉપયોગો જોયા છે આપણે. વિશ, એક્સપેક્ટ, વોન્ટ, હેલ્પ, આસ્ક, બેગ, ઇન્ટેન્ડ, લાઇક, પ્રિફર જેવા ક્રિયાપદો બાદ ઓબ્જેક્ટ પછી ટુ પ્લસ ઇન્ફિનિટિવ. ઓબ્જેક્ટના પહેલા ટુ પ્લસ ઇન્ફિનિટિવ યુઝ કરી શકાશે. ઇઝી, હાર્ડ, ડિફિકલ્ટ, ઓકવર્ડ અને ઇમ્પોસિબલ બાદ જ તમે આવા શબ્દો બાદ જ ટુ પ્લસ ઇન્ફિનિટિવનો ઉપયોગ કરો છો. હાર્ડ ટુ, ઓકવર્ડ ટુ, ઇમ્પોસિબલ ટુ, ડિફિકલ્ટ ટુ, ઇઝી ટુ. ચલો, જો કે વાક્યમાં એક કરતા વધારે એન્ડ દ્વારા ઇન્ફિનિટિવ જોડવામાં આવેલા છે તો ફક્ત પ્રથમ ઇન્ફિનિટિવ સાથે ટુ, બાકીના સાથે આપણે ટુનો ઉપયોગ કરતા નથી. આ વસ્તુ તમે શીખ્યા. અલાઉ, પરમિટ, ઓબ્લિજ, ટેલ, ઇન્વાઇટ, ઓર્ડર, કમ્પેલ, ટીચ, ઇન્સ્ટ્રક્ટ, એડવાઇઝ, એન્કરેજ, અર્જ, રિક્વેસ્ટ, આ બધા શબ્દો બાદ આપણે હંમેશા શાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો યસ, આ બધા શબ્દો બાદ ઓબ્જેક્ટ આવશે ને ઓબ્જેક્ટ બાદ તમે ટુ પ્લસ ઇન્ફિનિટિવનો ઉપયોગ કરતા હો છો. આ વસ્તુ પણ આપણે સમજી છે. આ બધા વાક્યો મેં તમારી સામે રજૂ કર્યા. અને ઉદ્દેશ કે કારણ રજૂ કરવા માટે પણ આપણે એનો ઉપયોગ કરીએ છીએ. ટુ અને ઇનફ જેવા એડવર્બ સાથે પણ આપણે ઇન્ફિનિટિવ ટુનો ઉપયોગ કરતા હોઈએ છીએ. સો દેટ્સ ઇટ ફ્રોમ માય સાઇડ. મને એટલે કે સંદીપને રજા આપશો. આઈ હોપ તમને ઇન્ફિનિટિવ્સના સરસ મજાના ઉપયોગો ખ્યાલ આવ્યા હશે. આમાંથી ઘણા બધા ઉપયોગો અવારનવાર પરીક્ષાઓમાં પણ જોવા મળ્યા છે. તમને ડેલી લાઈફની અંદર એટલે કે રૂટીન લાઈફની અંદર પણ અંગ્રેજી જ્યારે તમે શીખી રહ્યા છો, ભણી રહ્યા છો તો તમને આ નિયમો જે છે તે ઉપયોગી નીવડશે. સો સેશન તમને કેવો લાગ્યો છે? ડુ લાઈક ધીસ સેશન. તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ડુ સબસ્ક્રાઇબ ધીસ ચેનલ. અને યસ, તમારા મિત્ર વર્તુળ વગેરે સાથે પણ આને શેર કરી દેજો. તમારો દિવસ મંગલમય રહે અને આ સાથે મને રજા આપશો. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો, પોતાના માતા પિતાનું પણ ધ્યાન રાખજો, સ્વાસ્થ્ય સાચવજો. ઠીક છે. જય હિન્દ, જય ભારત.